માનસી દલસાનિયા માનસી પીએસઆઈની તૈયારી કરું છું. અને સેક્શન્સ બધા જે આઈપીસી ઇન્ડિયન પિનલ કોડ જે હોય ને, એ ગુના જે થતા હોય એના જે આપણા ધારાધોરણ નિયમો છે એને નંબર સાથે યાદ કરવાનો પ્રયત્ન કર્યો છે. ખૂબ સરસ. ઓકે, આઈપીસી ઇન્ડિયન પિનલ કોડ ભારતીય ફોજદારી અધિનિયમ 1860 6-10-1860 લોર્ડ મેકોલના સમયમાં પસાર થયો હતો અને લોર્ડ કેલિંગના કેલિંગે પસાર કર્યો હતો. અને 6-10-1860 માં એમાં જે ચેપ્ટર વાઇઝ કલમ વાઇઝ મેં યાદ રાખવાની કોશિશ કરી છે, એમાં પહેલું ચેપ્ટર છે પ્રારંભ, એમાં પહેલી કલમ છે અધિનિયમનું નામ અને તેના અમલીકરણનો વિસ્તાર, બીજું છે ભારતમાં કરેલા ગુનાની શિક્ષા, ત્રીજું છે ભારત બહાર કરેલા ગુનાની શિક્ષા, ચોથું છે રાજ્ય ક્ષેત્ર બહાર કરેલા ગુનાની શિક્ષા, પાંચમી કલમ છે ઈ છે અધિનિયમ અમુક અધિનિયમ લાગુ પડતા નથી, બીજું ચેપ્ટર ચાલુ થાય છે સામાન્ય સ્પષ્ટીકરણ, એમાં છઠ્ઠું છે અપવાદ અને વ્યાખ્યાઓ, સાતમું છે અમુક સમજૂતીઓ, આઠમું જાતિ, નવ વ્યક્તિ, દસ સ્ત્રી અને પુરુષ, અગિયાર લોકો, સોરી બાર લોકો, તેર રદ થઈ ગયેલી છે રાણીની વ્યાખ્યા છે, ત્યારબાદ છે 17 સરકાર, 18 ભારત, 19 ન્યાયાધીશ, 20 ન્યાયાલય, 21 રાજ્ય સેવક, ત્યાર પછી બીજું ચેપ્ટર 52 એ સુધી પૂરું થાય છે અને ત્રીજું ચેપ્ટર છે શિક્ષા, ચોથું ચેપ્ટર છે સામાન્ય સ્પષ્ટીકરણ, પાંચમું ચેપ્ટર છે દુષ્પ્રેરણ, પાંચ એ છે ગુનો કરવાની કોશિશ, છઠ્ઠું ચેપ્ટર છે રાજ્ય રાજ્ય વિરુદ્ધના ગુના, સાતમું ચેપ્ટર છે ભૂમિદળ હવાદળ અને નૌકાદળ સંબંધી ગુના, આઠમું ચેપ્ટર છે જાહેર સુધે શાંતિ વિરુદ્ધના ગુના, નવમું ચેપ્ટર છે રાજ્ય સેવકે કરેલા ગુનો, નવ એ ચૂંટણી સંબંધી ગુના, દસમું ચેપ્ટર છે રાજ્ય સેવકને અમુક જે અંગ માટેનું જે માન મળતું હોય એ અંગેના તિરસ્કારો, અગિયારમું સોરી બાર નહીં અને તેર તોડમાપ સંબંધી ગુના, ચૌદમું ચેપ્ટર છે શિક્ષા અને સગવડો અને આરોગ્ય, પંદરમું ચેપ્ટર છે ધર્મ સંબંધી ગુના, સોળમું ચેપ્ટર છે માનવ શરીર અને શરીરને લગતા ગુનાઓ, સત્તરમું ચેપ્ટર છે મિલકત સંબંધી ગુના, અઢારમું ચેપ્ટર છે દસ્તાવેજ, ઓગણીસ છે નોકરીના કરારો, વીસમું ચેપ્ટર છે સોરી 20 એ પતિ અથવા પતિના ઘર દ્વારા આપવામાં આવતો ત્રાસ, 21મું ચેપ્ટર છે બદનક્ષી, 22મું ચેપ્ટર છે ગેરકાયદેસર અવરોધ અને 23મું ચેપ્ટર છે અપમાન ત્રાસ. ઓકે, આ છે ને આઈપીસી ની કલમ એટલા માટે પાટી ગઈ હતી ધર્મેશન ને ચેક કરવા માટે, એ એમ કહેતા હતા કલમ આવી રીતે યાદ રખાય, તો મેં કીધું વ્યક્તિ હશે કે નહીં રહેતી હોય, એટલે કારણ કે જો પીએસઆઈ બનવું હોય તો પેલા આઈપીસી તો આવડવું જોઈએ ને, એટલે મેં ટ્રાય કરી પણ નહીં, કે જે ટ્રીક આપે છે ને એ રીતે યાદ રહી જાય છે. અને મારે એક હું જયારે ફર્સ્ટ ડે આવી હતી ને ત્યારે આશીષ સરે બહુ મસ્ત વાત કરી હતી, એને જે વાત કરી હતી ને એક બુક માંથી, એક જે આપણા મગજમાં જે મેન્ટલી આપણે ક્રિએટ કરી લઈએ છીએ આવું થાય જ, એટલે ખરેખરી વસ્તુ થાય જ, કહેવાનો મતલબ એ છે કે જયારે તમે મનમાં એવું વિચારી લો છો કે આ વસ્તુ થશે એટલે એ વસ્તુ વિથ ધીસ ટાઈમ થાય ને થાય જ, એ કોઈ વસ્તુ જ નથી. અને મને એક વસ્તુ મારા અંકલ પાસેથી બહુ મસ્ત શીખવા મળી છે કે એને મને એમ કીધું, મેં કીધું તમારે પીએસઆઈ બનવું છે, મને કહે પેલા તારે હાલ છું ને, હા એટલે તમને લાગવું જોઈએ કે પીએસઆઈ હાલે છે, પેલા મનમાં એવું વિચાર કરવું પડે, એવું ફીલ કરવું પડે, એટલે દરરોજ સવારે તું ઉઠીને તારે એવું તને વિચાર આવવો જોઈએ કે હું માનસી નથી મેં પીએસઆઈ હાલી જાઉં છું, ત્યારે જ મેં લાગ્યો ભાવ કે આ ખતરનાક પીએસઆઈ હોય છે. ધોકા વાસે ને રાજકોટમાં આવશે પેલા.